હેલો ફ્રેન્ડ, સ્વાગત છે આપનું મારા રસોડાના કાઠિયાવાડી સ્વાદમાં। હું ભાવનાબેન રાઠોડ। આજે આપણે બનાવશું અડદની દાળ અને બાજરાના રોટલા। આપણા કાઠિયાવાડની સ્પેશિયાલિટી। આપણા કાઠિયાવાડમાં દર શનિવારે લગભગ ઘરમાં અડદની દાળ બનતી હોય છે, તો આપણે અસલ કાઠિયાવાડી સ્વાદ સાથે અડદની દાળ બનાવશું। અડદની દાળ બનાવવા માટે 1 વાટકી અડદની દાળ લીધેલી છે, ફોતરા વિનાની દાળ જ લીધેલી છે। અડદની દાળને આપણે એક મોટા વાસણમાં લઈ લેશું અને 2 થી 3 પાણીએ ધોઈ લેશું। અડદની દાળમાં પાવડરનો ભાગ હોવાથી 2 થી 3 પાણીએ ધોવી જરૂરી છે। આ રીતે હાથેથી ચોળી અને અડદની દાળ ધોઈ લેવાની છે। તમે જોઈ શકો છો કે ઉપર સફેદ પાણી થઈ ગયું છે। જે પાવડરનો ભાગ છે એ પાણી કાઢી નાખશું અને બીજા 2 પાણી આપણે ધોઈ લેશું। હવે દાળને મેં 3 પાણીએ ધોઈ લીધી છે, ચોખ્ખું પાણી થઈ ગયું છે, તો દાળને આપણે અડધી કલાક પલાળી દેશું। અડધી કલાક પછી જોઈએ। હવે આપણી દાળ ખૂબ જ સરસ પલળી ગઈ છે, તો દાળને બાફવા મૂકી દેશું। આ બાજુ ગેસ ઉપર પાણી ગરમ કરવા મૂકી દીધું છે। હવે આપણું ગેસ ઉપર મૂકેલું પાણી ગરમ થઈ ગયું છે, તો આપણે દાળ બાફવામાં જ મીઠું નાખી દેશું। સ્વાદ પ્રમાણે મીઠું નાખું છું, અડધી ચમચીથી ઓછી હળદર નાખું છું અને આપણી પલાળેલી દાળ આપણે પાણીમાં મિક્સ કરી દેશું। અને અડદની દાળ તમે ગમે ત્યારે બાફો ઉભરાય જ, પણ મારી ટ્રિક્સથી જો તમે અડદની દાળ બનાવશો તો તમારી અડદની દાળ બિલકુલ નહીં ઉભરાય। અડદની દાળ બાફવામાં આપણે અડધી ચમચી જેટલું ઘી નાખી દેશું અને કુકરના ઢાંકણમાં પણ આપણે ઘી લગાવી દેશું। આ રીતના આખા ઢાંકણમાં આપણે ઘી સરસ લગાવી દેવાનું છે। આ રીતે જો તમે અડદની દાળ બાફશો તો અડદની દાળ બિલકુલ નહીં ઉભરાય। તો ઢાંકણમાં મેં બધી જગ્યાએ સારી રીતે ઘી લગાવી દીધું છે અને કુકરનું ઢાંકણ આપણે પેક કરી દેશું। દાળ બફાય ત્યાં સુધીમાં દાળમાં નાખવાનો મસાલો આપણે તૈયાર કરી લેશું। દાળના મસાલા માટે મેં અહીંયા 1 ટુકડો આદુનો આ રીતના નાના પીસ કરી લીધા છે, મીઠા લીમડાના પાન લીધેલા છે, 4 મરચાં સુધારા છે। મરચાંની તીખાશ આપણે દાળમાં લાલ મરચાં પાવડરનો ઉપયોગ નહીં કરીએ, એટલે મેં મરચાંનું પ્રમાણ વધારે લીધેલું છે અને લસણ પણ વધારે પ્રમાણમાં લેવાનું છે, કારણ કે અડદની દાળમાં વધારે લસણ હોય તો ખૂબ જ સ્વાદિષ્ટ એવી અડદની દાળ તૈયાર થાય છે। 1 ચમચી જેટલું જીરું લીધું છે અને કોથમરી લીધી છે। તો આપણે આ મસાલો ખાંડણી દસ્તામાં જ ખાંડવાનો છે। તો અહીંયા 1 ખાંડણી લીધેલી છે, તો લીલા મરચાં, લસણ, આદુ અને જીરું આ બધું આપણે ખાંડણી દસ્તાથી ખાંડી લેશું। આ મસાલો મિક્સરમાં પીસવાનો નથી। જો તમારે અસલ સ્વાદ જોતો હોય દાળનો તો આ રીતે ખાંડણી દસ્તાથી ખાંડી અને મસાલો તૈયાર કરશો તો ખૂબ જ સ્વાદિષ્ટ એવી દાળ તૈયાર થશે। મસાલા મેં અડધી ચમચીથી ઓછું મીઠું નાખેલું છે, જેથી તમે મીઠું નાખી અને લસણ અને મરચાં ખાંડશો તો બિલકુલ ઉડશે નહીં અને ફટાફટ ખંડાઈ જશે। તો હું આ મસાલો ખાંડી લઉં છું। તો આપણો મસાલો ખંડાઈ ગયો છે। આમ આપણે અધકચરો ખાંડેલો મસાલો દાળમાં નાખશું તો ખૂબ જ સરસ સ્વાદિષ્ટ એવી દાળ તૈયાર થશે। હવે આપણો મસાલો તો ખંડાઈ ગયો છે અને આપણી દાળે બફાઈ ગઈ છે। ઢાંકણમાં આપણે ઘી લગાવેલું, બિલકુલ દાળ ઉભરાણી નથી, તમે જોઈ શકો છો। આ દાળમાં આપણે બ્લેન્ડર ફેરવવાનું નથી। આખે દાણે જો અડદની દાળ હોય તો એનો સ્વાદ જ કંઈક અલગ જ આવે છે। તો દાળને આપણે એક મોટા વાસણમાં કાઢી લેશું। દાળને આપણે ગેસ ઉપર ઉકળવા મૂકી દેશું। હવે દાળમાં મસાલો કરશું અને દાળને વધારે સરસ સ્વાદિષ્ટ અને ઘટ બનાવવા માટે અહીંયા મેં 1 ચમચી ચણાનો લોટ લીધેલો છે, તો 1 વાટકીમાં આપણે ચણાનો લોટ લઈ લેશું। થોડું પાણી નાખી અને એક પેસ્ટ જેવું બનાવી લેશું। ચણાનો લોટ ડાયરેક્ટ આપણે દાળમાં નથી નાખવાનો, જો ડાયરેક્ટ તમે દાળમાં નાખશો તો ગઠ્ઠા પડી જશે, એટલે આ રીતે પાણીમાં ઘોળીને પછી આપણે દાળમાં મિક્સ કરવાનો છે। આ રીતે ચણાનો લોટ પાણીમાં ઘોળી લીધો છે, દાળમાં મિક્સ કરશું। દાળમાં મિક્સ કરવા ટાઈમે આ રીતના દાળને સતત હલાવતા રહેવું, જેથી આપણે ચણાના લોટના ગઠ્ઠા ના જમે। ચણાનો લોટ નાખવાથી તમારી દાળ ઘાટી તો બનશે, પણ સાથે બાઇન્ડિંગ પણ ખૂબ જ સરસ આવી જશે। હવે આપણે ખાંડીને તૈયાર કરેલો મસાલો બધો દાળમાં મિક્સ કરી દેશું। હળદર અને મીઠું આપણે ઓલરેડી દાળ બાફવા ટાઈમે જ નાખી દીધેલું છે, એટલે હળદર અને મીઠું આપણે પાછું નાખવાનું નથી। દાળનો સ્વાદ જોઈ લેવાનો, જરૂર તો મીઠું નાખવાનું, બાકી મીઠું નાખવાની કોઈ જરૂર નથી। અને અડદની દાળ તમે જેટલી ઉકાળો એટલી વધારે સ્વાદિષ્ટ થાય છે। અડદની દાળ ઉકળે ત્યાં સુધીમાં આપણે રોટલો બનાવી લેશું। ગેસ ઉપર તાવડી ગરમ કરવા મૂકી દીધી છે અને ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખેલી છે। ધીમે ગેસે આ તાવડી ગરમ થશે ત્યાં સુધીમાં આપણો લોટ મસળાઈ અને રોટલો ટીપાઈ જશે। આ બાજુ ધીમે ગેસે આપણી દાળ પણ ઉકળે છે। અહીંયા પાણી લીધું છે રોટલો મસળવા માટે, તો પાણીમાં 1 ચમચી જેટલું મીઠું નાખશું
મીઠું પાણીમાં ઓગાળી લેશું. બાજરીનો લોટ ચાળીને પછી જ આપણે મસળવાનો છે. ચાળી લેશું. થોડું થોડું પાણી નાખતા આ રીતે લોટને પાણી આપણે પહેલાં તો મિક્સ કરી લેશું. હાથની મદદથી આ રીતના લોટને મસળતો જવાનો છે. જેટલો લોટ વધારે મસળશો એટલો જ તમારો રોટલો વધારે પોચો થશે. હાથનો આ ભાગને થોડો વધારે પ્રેસ આપી અને આપણે લોટને મસળવાનો છે. આ રીતે ભેગું કરતું જવાનું અને મસળતું જવાનું. બાજરીના લોટમાં એકી સાથે પાણી નથી નાખી દેવાનું. થોડું પાણી લઈ અને મસળવાનું છે. તો હાથની મદદથી આ રીતના મસળતો જવાનું છે. અત્યારે તમે જોઈ શકો છો કે લોટ એકદમ રફ દેખાય છે. હવે જે મસળશું પછી તમને બતાવું. લોટ મસળ્યા પછી એકદમ સ્મૂથ થઈ જશે. તમે જોઈ શકો છો કે એકદમ સ્મૂથ લોટ થઈ ગયો છે. તો રોટલો તમારે કેટલો મોટો કરવો છે એની ઉપર તમારે લોટનું ગોયણું લેવાનો આધાર છે. હું મીડિયમ સાઇઝનો રોટલો બનાવું છું એટલે આ રીતના હું આટલો બોલ જેટલો લોટ હું લઉં છું. આ રીતે બે હાથની મદદથી લોટને આ રીતે ગોળ કરી લેવાનો છે. પછી હાથની પ્રેસ કરવાનું. આ રીતે લોટ પ્રેસ કરતા એક લુવો તૈયાર થઈ જશે. હવે એક હાથ આપણે પાણીવાળો કરવાનો છે. એક હાથ પાણીવાળો કરી અને કોર્નરને આપણે લીસી કરી લેવાની છે જેથી રોટલાની કોર બિલકુલ નહીં ફાટે. બે હથેળીની મદદથી આ રીતે ટીપી લેવાનો છે. જેમ મોટો થતો જાય એમ પછી આંગળાની મદદથી આ રીતના પ્રેસ કરતું જવાનું છે. હથેળીનો આ ભાગ અને આંગળાનો ભાગ બંને ભાગ તમે પ્રેસ કરીને ટીપશો રોટલો એટલે તમારો રોટલો મોટો થશે અને એક સરખો રોટલો થશે. ક્યાંય જાડો કે પાતળો નહીં રહે. હવે આપણો રોટલો સરસ ટીપાઈ ગયો છે. ભીનો હાથ કરેલો એ બાજુ આ રીતે અને આ રીતના સરસ ટીપાઈ ગયો છે. ટીપેલો રોટલો તાવડીમાં નાખી દેશું. રોટલાનું એક પણ કાચું પાકું ચડે એટલે આપણે પલટાવી લેશું. આંગળીની મદદથી આ રીતના પ્રેસ કરી દેશું જેથી બધી બાજુ આપણો રોટલો સરસ શેકાઈ જશે. રોટલાની થોડી બીજી બાજુ સરસ શેકાઈ ગયું છે તો રોટલાને પાછો પલટાવી લેશું. તમે જોઈ શકો છો રોટલો આપણો ફૂલીને દડા જેવો થયો છે. તો આપણો ફૂલીને દડા જેવો થતો રોટલો તૈયાર છે. ચપ્પુની મદદથી ઉપરનું પણ અલગ કરી અને આપણે અંદર ઘી લગાવશું. અસલ કાઠિયાવાડી રીતે તમને અડદની દાળ અને રોટલાની રેસીપી બતાવું છું. જો આ રીતે અડદની દાળ અને રોટલા બનાવશો તો તમે 32 ભાતના ભોજન પણ એક સાઈડ મૂકી દેશો એટલું સ્વાદિષ્ટ લાગે છે. પડ પાછું ઉપર રાખી દેશું અને ઉપરના પડમાં પણ થોડું ઘી લગાવી લેશું. આંગળીની મદદથી ટીપેલા રોટલા ઉપર એક સુરત જેવી આપણી ડિઝાઇન તૈયાર થઈ જાય છે. આંગળીની મદદથી જો તમે આ રીતના પ્રેસ કરીને આ રોટલો ટીપેલો હશે તો આવી ડિઝાઇનવાળો રોટલો તૈયાર થશે. હવે દાળ આપણી ખૂબ જ સરસ ઉકળી ગઈ છે તો ગેસ બંધ કરી દેશું. તો દાળમાં લીમડાના પાન નાખશું. આ રીતે હાથેથી ટુકડા કરી અને લીમડાના પાન નાખવાથી લીમડાનો ખૂબ જ સરસ સ્વાદ આવશે. અને કોથમરી નાખી દાળને મિક્સ કરી લેશું. દાળ ઉતારી લેશું. આ દાળ સર્વ કરશું.
દાળમાં આપણે વઘાર કરેલો નથી, પણ એટલી સ્વાદિષ્ટ દાળ લાગે છે. ઉપરથી થોડી કોથમરી નાખશું. અને દાળને વધારે સ્વાદિષ્ટ બનાવવા માટે દાળમાં આપણે ઘી નાખશું. અડદની દાળમાં આ રીતે ઉપરથી ઘી નાખવામાં આવે છે અને ઘી નાખવાથી દાળનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. તો અસલ કાઠિયાવાડી રીતે બનેલી અડદની દાળ અને બાજરીનો રોટલો તૈયાર છે. અડદની દાળ અને બાજરીનો રોટલો મેં ડુંગળી સાથે સર્વ કરેલો છે. ડુંગળી સાથે અડદની દાળ ને રોટલાનો સ્વાદ જ ખૂબ જ સરસ આવે છે. તો આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.